તો કેમ છો મિત્રો, મજામાં અને મજામાં જ છો. તેની સાથે આજે આપણે વાત કરવાના છીએ Zebronics Zeb-Vita પ્લસ પોર્ટેબલ બ્લૂટૂથ સ્પીકરના વિશે. અને આની અંદર તમને 16 મતલબ કે 16 વોલ્ટનો આઉટપુટ જોવા મળે છે. તો ભાઈ ચાલો જલ્દીથી પહેલાં તો આ બોક્સને ઓપન કરી દઈએ અને જોઈએ કે આ બોક્સની અંદર તમને સ્પીકર સાથે કઈ કઈ એસેસરીઝ ને એ મળે છે, અને પછી ડિટેલમાં આના રિવ્યૂ અને સ્પેસિફિકેશનની સાથે સાથે આપણે આનો સાઉન્ડ ટેસ્ટ પણ કરીને હું તમને બતાવીશ કે ભાઈ સાઉન્ડ એક્સપિરિયન્સ તમને અહીંયા આ બ્લૂટૂથ સ્પીકરની સાથે કેવો મળવાનો છે. જલ્દીથી આ બોક્સને ઓપન કરી અને જોઈએ કે કઈ કઈ એસેસરીઝ તમને સાથે મળે છે. તો આ સ્પીકરના બોક્સ પેકિંગ વિશે વાત કરીએ તો અહીંયા તમને Zebronics બ્રાન્ડિંગ જોવા મળી જાય છે, અહીંયા આનો મોડેલ નંબર જોવા મળી જાય છે, અને અહીંયા 2-3 જે આના કી ફીચર્સ છે એ તમને જોવા મળી જાય છે. જલ્દીથી આ બોક્સને અંદરથી બીજું બોક્સ ભાઈ નીકળીને આવે છે અને જોઈએ કે આની અંદર આપણને કેવું સ્પીકર મળવાનું છે. તો ભાઈ આ ટાઈપે અહીંયા તમને સ્પીકર મૂકેલું જોવા મળી જશે, અને તેની સાથે તમને અહીંયા લવ લેટર ભાઈ લવ લેટર Zebronicsનો, અને તેની સાથે સાથે તમને અહીંયા માઇક્રો USB ચાર્જિંગ પોર્ટ જોવા મળે છે. મતલબ આ સ્પીકરની અંદર ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ તમને જોવા નહીં મળે, પણ અહીંયા તમને માઇક્રો USB ચાર્જિંગ જોવા મળી જશે, જે થોડું સ્લો ચાર્જિંગ થશે. ચાલો જલ્દીથી આ સબ બધી બોક્સ વગેરેને સાઈડમાં રાખીએ અને આવીએ આપણા મેઇન સ્પીકર વિશે વાત કરીએ. તો જલ્દીથી સ્પીકરને પણ આ પોલિથીનની અંદરથી પહેલાં તો બહાર કાઢી લઈએ. તો ભાઈ આ ટાઈપનું સ્પીકર તમને અહીંયા જોવા મળી જશે, અને આની ઉપર પણ Zebronics બ્રાન્ડિંગ છે. તેની સાથે અહીંયા જે નેટ ટાઈપનો પાર્ટ તમને જોવા મળે છે મેટલનો જોવા મળી જાય છે. તેની સાથે જલ્દીથી આ જે પન્ની છે એને કાઢી નાખીએ. તો ભાઈ આ જે બ્લૂટૂથ સ્પીકર છે એ તમને ગ્લોસી ફિનિશિંગ સાથે જોવા મળી જાય છે, અને એની જે આઉટર બોડી છે એ પ્લાસ્ટિક મટીરિયલથી બનાવેલી છે. મતલબ બિલ્ડ એન્ડ ક્વોલિટી તો ઘણી સારી છે. તેની સાથે તમને સાઈડના પાર્ટમાં તમને થોડા બહુ આના જે ફંક્શન બટન છે એ જોવા મળી જાય છે, જેના વિશે આપણે ડિટેલમાં આગળ વિડીયોમાં વાત કરવાના છે. જલ્દીથી આ બ્લૂટૂથ સ્પીકરનો સાઉન્ડ ટેસ્ટ કરીએ અને જોઈએ કે અહીંયા તમને સાઉન્ડ ક્વોલિટી કઈ ટાઈપની મળવાની છે. તો ભાઈ આ બ્લૂટૂથ સ્પીકરના સાઉન્ડ એક્સપિરિયન્સની વાત કરું તો ભાઈ આનું જો સાઉન્ડ એક્સપિરિયન્સ છે મને તો ઘણું જ પસંદ આવેલું છે. ભાઈ 16 વોલ્ટનો આઉટપુટ મળે છે, મતલબ અહીંયા તમને જે લાઉડનેસ મળવાની છે ભાઈ નેક્સ્ટ લેવલ. આ પ્રાઇસ રેન્જની અંદર તો ભાઈ ઘણી સારી લાઉડનેસ તમને જોવા મળી જાય છે. બેઝ ક્વોલિટી થોડી તમારે અહીંયા કોમ્પ્રોમાઇઝ કરવી પડશે, પણ એવી પણ એવરેજ બેઝ ક્વોલિટી તો તમને આ સ્પીકરની અંદર મળી જાય છે. મતલબ 1500 રૂપિયાની અંદર જે બ્લૂટૂથ સ્પીકર આવે છે એ પ્રમાણે તમને બેઝ ક્વોલિટી તો મળે છે, અને આની અંદર જે ટ્રબલ્સ છે હાઈઝ લોઝ એ પણ એકદમ પરફેક્ટ વર્ક કરે છે. મતલબ સાઉન્ડ એક્સપિરિયન્સ ઘણો સારો તમને અહીંયા આ બ્લૂટૂથ સ્પીકરની અંદર જોવા મળી જશે. અને આ સાઉન્ડ એક્સપિરિયન્સના રેટિંગ ઉપર વાત કરીએ તો હું અહીંયા આ સ્પીકરને 5માંથી 4 રેટિંગ દેવાનો છું. હા, બેઝ ક્વોલિટી થોડી ડાઉન છે, બસ બીજો કોઈ પ્રોબ્લેમ નથી આ સ્પીકરની અંદર. બાકી ભાઈ 4 સ્ટાર તો આ બ્લૂટૂથ સ્પીકરને સાઉન્ડ ઉપર તો મળી ગયા છે. તો હવે આ બ્લૂટૂથ સ્પીકરના સ્પેસિફિકેશન વિશે વાત કરીએ તો ભાઈ તમને આ બ્લૂટૂથ સ્પીકરની અંદર બ્લૂટૂથ વર્ઝન 5 જોવા મળી જાય છે, અને જે સાથે સાથે તમને કનેક્ટિવિટીની જે રેન્જ છે એ તમને આ બ્લૂટૂથ સ્પીકરની અંદર 7 મીટર મતલબ 24 થી 25 ફૂટના ડિસ્ટન્સમાં તમે આ બ્લૂટૂથ સ્પીકરને યુઝ કરી શકો છો જો બ્લૂટૂથથી કનેક્ટ કરેલું હોય તો. મતલબ થોડી જે આની કનેક્ટિવિટીની રેન્જ છે એ ઓછી છે ભાઈ. આના કરતાં ઓલમોસ્ટ 10 મીટર સુધી દીધી હોત તો ઘણું સારું હતું, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. આ પ્રાઇસ રેન્જ પ્રમાણે ઘણું સારું છે. બિલ્ડ એન્ડ ક્વોલિટી પણ સારી છે આની, અને ભાઈ બ્લૂટૂથ કનેક્ટિવિટીની જે રેન્જ છે એ જ થોડી ઓછી જોવા મળે છે. સાથે તમને આની અંદર 52 mm નું સાઉન્ડ ડ્રાઈવર્સ જોવા મળી જાય છે. મતલબ એક સાઉન્ડ ડ્રાઈવર્સ નથી, બંને સ્પીકર આવે છે આની અંદર. બંને સ્પીકરની અંદર તમને 52 mm ના સાઉન્ડ ડ્રાઈવર્સ મળે છે. મતલબ જે સાઉન્ડ ક્વોલિટીનો એક્સપિરિયન્સ છે ને ભાઈ એ તમને અહીંયા વિડીયોમાં નહીં અંદાજ આવે. બાકી તો ભાઈ નેક્સ્ટ લેવલ મને તો ઘણો સારો લાગેલો છે. આ પ્રાઇસ રેન્જની અંદર 1500 રૂપિયાની અંદર ઘણું સારું સાઉન્ડ તમને અહીંયા જોવા મળી જાય છે. હવે વાત કરીએ અહીંયા આના બેટરી બેકઅપની. તો ભાઈ આ બ્લૂટૂથ સ્પીકરને
100% ચાર્જ કરો છો તો તમને અહીંયા 12 કલાકનો પ્લેબેક ટાઈમ મળે છે, પરંતુ મારા એક્સપિરિયન્સ પ્રમાણે તમને અહીંયા 11 થી 11.5 કલાકનો પ્લેબેક ટાઈમ જોવા મળી જાય છે. અને આ બ્લૂટૂથ સ્પીકરને 100% ચાર્જ કરવા માટે તમારે અહીંયા 3 થી 3.5 કલાકનો ટાઈમ લાગી શકે છે. અને આની સાથે તમને અહીંયા જો ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ દીધો હોત તો ઘણું સારું હતું. તમને અહીંયા માઇક્રો યુએસબી ચાર્જિંગ પોર્ટ મળી જાય છે, પણ ટાઈપ સી હોત તો ભાઈ થોડું ફાસ્ટ ચાર્જિંગ થતું હોય. અને હવે આપણે અહીંયાના મોડ બટન વિશે જોઈએ, મતલબ કે ફંક્શન બટન વિશે જોઈએ તો ભાઈ પહેલાં તો તમને મોડ અને પાવર ઓન ઓફનું બટન જોવા મળી જાય છે. ત્યાંથી મતલબ પાવર ઓન ઓફના બટનથી જ તમે મોડને ચેન્જ કરી શકો છો. પછી સ્કેન અને પ્લે પોઝનું બટન જોવા મળી જાય છે. નેક્સ્ટ અને પ્રીવિયસ સોંગની સાથે સાથે વોલ્યુમ ઇન્ક્રીઝ અને ડાઉનના બટન બી મતલબ યુઝ કરી શકો છો. તેની સાથે તમને સાઈડવાળા જમણી બાજુ તમને જે આ બ્લૂટૂથ સ્પીકરને ચાર્જ કરવાનો પોર્ટ માઇક્રો યુએસબી પોર્ટ છે એ જોવા મળી જાય છે. માઇક્રો એસડી કાર્ડ જે મેમરી કાર્ડ આવે છે તેનાથી પણ તેનો યુઝ કરી શકો છો, પણ 32 GB સુધીનો મેમરી કાર્ડ જ સપોર્ટ કરશે. અને અહીંયા તમે પેનડ્રાઈવનો પણ યુઝ કરીને આ બ્લૂટૂથ સ્પીકરનો યુઝ કરી શકો છો. સાથે ઓક્સ કેબલનો યુઝ કરીને પણ તમે આ બ્લૂટૂથ સ્પીકરનો યુઝ કરી શકો છો. તો અહીંયા આના ઓલ ઓવર રેટિંગની વાત કરીએ, મતલબ કે બિલ્ડ એન્ડ ક્વોલિટી છે, સાઉન્ડ એક્સપિરિયન્સ છે અને તેની સાથે આના ફીચર્સ અને સ્પેસિફિકેશન આ 3 પોઈન્ટને કવર કરીને આપણે અહીંયા આના રેટિંગની વાત કરું તો ભાઈ હું આને 5 માંથી 3.8 સ્ટાર રેટિંગ દેવાનો છું. ભાઈ થોડા ઘણા પ્રોબ્લેમ છે ભાઈ આ પ્રાઇસ રેન્જની અંદર, તો ભાઈ ઘણું સાઉન્ડ એક્સપિરિયન્સ તો તમને ઘણું સારું મળી જવાનું છે. કનેક્ટિવિટી રેન્જ છે, બેઝ ક્વોલિટી થોડીક ડાઉન છે, સાથે ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ નથી મળતો. બસ આ 2-3 પોઈન્ટ જે છે તેના હિસાબે હું અહીંયા આને 3.8 આઉટ ઓફ 5 રેટિંગ દેવાનો છું. બાકી હું તમને કહું છું કે ભાઈ જો તમે બેઝ લવર નથી અને તમે કોઈ સાઉન્ડ બાર જેવું બ્લૂટૂથ સ્પીકર પરચેસ કરવા માંગો છો, મતલબ લાઉડ સ્પીકર કોઈ પરચેસ કરવા માંગો છો, તો તમારા માટે આ Zebronics Zeb-Vita પ્લસ જે આ બ્લૂટૂથ સ્પીકર છે ઘણું સારું રહેવાનું છે. હું તો ભાઈ રેકમેન્ડ કરું છું કે ભાઈ તમે કોઈ 2000 રૂપિયા કે 1500 રૂપિયાની અંદર કોઈ બ્લૂટૂથ સ્પીકર પરચેસ કરવા માંગો છો તો તમારી માટે આ જે બ્લૂટૂથ સ્પીકર છે ઘણું સારું છે, તમે પરચેસ કરી શકો છો. આની જે લિંક છે એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તમે ત્યાંથી ડાયરેક્ટ પરચેસ કરી શકો છો. તો આજનો વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો જલ્દીથી આ વિડીયોને લાઇક એન્ડ શેર કરી દો. અને સાથે સાથે આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો, જેથી આવા જ નવા વિડીયો તમારી પાસે જલ્દીથી જલ્દી આવતા રહે.